સૌથી પહેલા હું ધ્રુવલ સુતરિયા સાહેબ આપનું ખૂબ ખૂબ સ્વાગત કરીશ અમારા આ અનએકેડેમીના પ્લેટફોર્મ પર અને આપને વિનંતી કરીશ કે સૌથી પહેલા કે આપ જે છે અમારા વિદ્યાર્થી મિત્રો જે છે એમના માટે કે અને આપ ક્યાંથી છો અને આપ શું કરી રહ્યા છો હાલની અંદર અને આપનું એક બેકગ્રાઉન્ડ જે છે એ અમારા મિત્રો સાથે ડિસ્કસ કરો. ઓકે, ખૂબ સરસ ધ્રુવલ સાહેબ. ખાસ તો જીપીએસસી એટલે કે જે એક અત્યારે હાલની અંદર કેવું છે કે જીપીએસસી ફર્સ્ટ એક્ઝામ લઈ લઈ ફર્સ્ટ રિઝલ્ટ જે છે આપી દઈ અને અત્યારે આપણું જ્યારે અત્યારે વાત ચાલુ રહી છે ચાલુ છે ત્યારે એસટીઆઈની ફાઇનલ આન્સર કી અત્યારે મુકાણી છે એવા ન્યૂઝ આવે છે. તો આવા એક માહોલની અંદર હવે જીપીએસસીની પ્રિપેરેશન કરવા માટે સૌથી પહેલાં આપણે મુદ્દા ઉપર જ આવીએ કે જીપીએસસીની પ્રિપેરેશન કરવા માટે તમે તમારી તૈયારી ક્યાંથી સ્ટાર્ટ કરી? સર એક મિનિટ, એક જ મિનિટ, તમને હું રોકાવા માંગીશ. વોઇસ નથી તો એવું થાય છે, પી લઈએ એક જ મિનિટ. હલો, આપનો વોઇસ નથી આવતો. હેલો સર, એક મિનિટ સ્ટેપ લઉં છું, બરાબર, સ્ટ્રીમિંગ બંધ કરું છું, કંઈક ઇશ્યુ આવે છે. ઓકે મિત્રો, મને લાઈવમાં જેટલા લોકો છે એ બધા ખાલી એક વસ્તુ જણાવી દો કે ભાઈ તમારે વોઇસ આવે છે. ઓકે, ચલો ડન. ઓકે, તો ખાસ કે આપ સૌની સાથે ઉપસ્થિત છે આપણા ધ્રુવલ સુતરિયા સાહેબ, જેમણે તાજેતરની અંદર જીપીએસસીની અંદર 2020ની જે જીપીએસસી છે બટ 20માં નંબર ઉપર એમણે આખા ગુજરાતમાં સ્થાન મેળવ્યું. અને આપણે સૌથી પહેલા તો ધ્રુવલ સુતરિયા સાહેબને એ કોંગ્રેચ્યુલેશન અમારા અને અમારા તમામ પરિવાર તરફથી અને અનએકેડેમી જીપીએસસી ચેનલ તરફથી આપ સૌને અમને આપને ખાસ અભિનંદન પાઠવવા માંગીએ છીએ. અને હા, જેટલા લોકો લાઈવ જોઈ રહ્યા છે બધાના તરફથી આપને ખૂબ ખૂબ અભિનંદન. અને ખાસ ધ્રુવલ સાહેબ કે ભાઈ આમાં ઘણા લોકો છે એ જીપીએસસીની પ્રિપેરેશન કરવા માટે અત્યારે થનગની રહ્યા છે અને એમાંય જીપીએસસીની પ્રિપેરેશનની અંદર ક્લાસ 1-2 DYSP એટલે કહેવાય ને કે ખાખી પહેરવાનું એક સપનું જે છે એ બધાનું હોય છે.
ખાખી પહેરવી અને એમાં ખાખીની ખુમારી ને આવા બધા શબ્દો જે છે એ પોતાના જીવનની અંદર અને ખાસ તો વોટ્સઅપ સ્ટેટસ ની અંદર રાખતા હોય, પણ આ ખાખીની ખુમારી લઈ આવવામાં ઘણી બધી મહેનત પણ થતી હોય છે. તો બિલકુલ. આ જે જીપીએસસી ની તમારી એક જર્ની છે, ઘણી મોટી જર્ની રહી હશે, તો સૌથી પહેલા અમને એ જણાવો કે તમારી આ જર્ની છે એ ક્યાંથી સ્ટાર્ટ થઈ, કઈ રીતે સ્ટાર્ટ થઈ, અને આ જે જર્ની માટે તમે શું કર્યું? ફર્સ્ટ ઓફ ઓલ તો થેન્ક યુ ધવલભાઈ. વાત જ્યાં સુધી જર્નીની છે, બરાબર, તો અમુક સંજોગો એવા હોય છે, કોન્સિક્વન્સીસ, કે જે આપને સપના કરતા ભી સિવિલ્સ બાજુ જવા માટે પ્રેરણા આપે છે. એટલે ફર્સ્ટ ઓફ ઓલ તો એ વસ્તુ છે. બીજી વાત કે એનું સ્ટાર્ટિંગ જે કહીએ આપણે, તો ગ્રેજ્યુએશન જ્યારે મેં પૂરું કર્યું ત્યારે જીપીએસસી બાબતે એટલી બધી જાગૃતિ નહોતી. 2015માં યુપીએસસી ની એક્ઝામ સાથે વગેરે વિશે થોડી માહિતી મળી અને તૈયારી ચાલુ કરી. બાય ચાન્સ જીપીએસસી એ પોતાની પેટર્ન 2016-17માં બદલી અને ઓપ્શનલ લાતે વગેરે જે ઇશ્યુ, મતલબ જે મારી જેવો જે નવો નિશાળીઓ છે જેને અઘરું પડી શકે, બરાબર, તો એ વસ્તુ હટી ગઈ. તો ત્યારથી મતલબ જીપીએસસી ની તૈયારી રૂપે, યુપીએસસી ના એક ભાગ રૂપે જ હું કહી શકું કે જીપીએસસી ની તૈયારી મારી ચાલુ થઈ. એના માટે સૌથી પહેલા મેં ત્યારે ડીવાયએસઓ ની ભરતી બહાર પડેલી 2015માં, તો સૌથી પહેલા એ એક્ઝામ આપેલી અને એ ક્લિયર થઈ એટલે થોડો, પ્લસ યુપીએસસી ની પ્રી ક્લિયર થઈ એટલે થોડો કોન્ફિડન્સ બુસ્ટઅપ થયો, એટલે પછી ત્યારબાદ એના જ બેઝ ઉપર જીપીએસસી ની તૈયારી ચાલુ કરી. સરસ કહેવાય ને કે યુપીએસસી અને જીપીએસસી ને અત્યારે જનરલી જોવા જાવ તો આમ તો દિનેશ દાસા સાહેબે પોતાના ટ્વીટમાં ઘણી વખત કીધું કે જીપીએસસી લેવલે હવે યુપીએસસી જેવું, બટ ઓલમોસ્ટ પેલા ઘણા સમયના પેપર્સ પણ તો આપણે જોઈએ તો એનું લેવલ પણ એના જેવું જ છે. એટલે આપણે એમ કહી શકીએ બિલકુલ કે જીપીએસસી જેવું જ કામકાજ જે અત્યારે આ યુપીએસસી જેવું જ કામકાજ છે અત્યારે કરી રહી છે. તો મહત્વની વાત એવી છે કે તૈયારી કરવાની અંદર અત્યારે જે ગુજરાતના ઘણા બધા વિદ્યાર્થી મિત્રો તૈયારી કરે છે, પણ એ તૈયારી કરે છે, છેલ્લા ઘણા લોકો એવા છે કે છેલ્લા 3-3 વર્ષથી તૈયારી કરે છે, પણ અનફોર્ચ્યુનેટલી એમનું સિલેક્શન નથી થઈ શકતું. કાં તો એ પ્રિલિમ્સ પાસ કરી શકતા નથી, કાં તો એ મેન્સ જે છે એ પાસ નથી કરી શકતા. તો એવા જે લોકો છે કે જે છેલ્લા ઘણા સમયથી પ્રિપેરેશન કરી રહ્યા છે, એમને આપ એક કી જે છે જે આપનો એક સક્સેસ મંત્રા આઈ થિંક આપની પાસે હશે, સક્સેસ મંત્રા કે કયું વસ્તુ શું કરાય અને કેવી રીતે આપણે આમાં સફળ થવાય એ અમારી સાથે શેર કરો, કે જેથી કરીને આજે ગુજરાતના જેટલા લોકો જેટલા વિદ્યાર્થીઓ ઉમેદવારો છે એ પ્રિપેરેશન કરે છે એમને કંઈક પ્રેરણા મળી શકે, એ ઇન્સ્પાયર થઈ શકે આપમાંથી. વેલ ધવલભાઈ, આપે કીધું કે 3 વર્ષથી તૈયારી કરતા હોય, પ્લસ બીજી ત્રીજી એટેમ્પ્ટ હોય, સ્ટીલ નથી થતું. એ બાબતે હું એક વાર સ્પષ્ટતા કરીશ. આ જીપીએસસી ની મારી થર્ડ ટ્રાય હતી અને એમાં મારી એક્ઝામ ક્લિયર થઈ શકી છે. એટલે ફર્સ્ટ ઓફ ઓલ તો એનું મતલબ અલગ અલગ જે તબક્કા છે એક્ઝામ ને એનું બાયફર્કેશન અલગ પછી કરે, બટ સૌથી પહેલા તો આપે જે કીધું સક્સેસ મંત્ર, તો એમાં હું એક જ વસ્તુ કહેવા માંગીશ કે રિઝલ્ટ માની લઈએ કે નેગેટિવ આવે, બરાબર, તો હું એક વાર અડધા માર્ક થી અને એક વાર સવા માર્ક થી કટ ઓફ માં આવતા રહી ચુક્યો છું ફાઇનલ રિઝલ્ટ, રાઈટ. સો જસ્ટ એવું કહેવા માંગીશ, એનાથી ઠીક છે થોડો સમય માટે આપણને હતાશા કે નર્વસનેસ ફીલ થાય, બટ એને સાઈડમાં રાખીને એ તૈયારી આપણે કન્ટિન્યુ કરવી પડશે. બીજું કે જે ભી આપણા જે પેપર છે એ આપણે જોયા, યા તો પ્રિલિમ આપણે આપી ઇન્ટરવ્યુ આપ્યું, તો દર વખતે આપણને ખબર છે કે એમાં આપણે કઈ કઈ જગ્યાએ પાછા પડ્યા અથવા તો આપણને શું શું સુધારવાની જરૂર છે. તો એને સુધારી નેક્સ્ટ એટેમ્પ્ટમાં આપણે એ વસ્તુને સુધારી પ્રયત્ન કરી શકીએ, રાઈટ. તો આ થયો મતલબ જે આપણે સક્સેસ મંત્ર વગેરે જે હોય છે એના માટે. સેકન્ડ કે કઈ રીતે મતલબ તૈયારીને લઈએ, પર્સનલી હું એવું માનું છું કે પ્રિલિમ અને મેન્સ, બરાબર, ઠીક છે, પ્રિલિમમાં આપણે કઈ સ્કોર નથી કરવાનો અને પાસ મતલબ તમને ક્વોલિફાય કરવા સિવાય પ્રિલિમ મતલબ મેરિટમાં તો ગણાતા નથી પ્રિલિમનો સ્કોર, બટ સ્ટીલ એક જે સ્ટ્રેટેજી જે સિનિયર્સે આપેલી એ સેમ હું ત્યાં રિપીટ કરીશ કે પ્રિલિમ અને મેન્સ બંનેને આપણે એક સાથે લઈએ, મતલબ એની જોડે તૈયારી કરવી જોઈએ, પર્સનલી હું એવું માનું છું, બરાબર. ધારો કે કોઈ માણસ હિસ્ટ્રી ભણી રહ્યું છે અથવા તો તૈયાર કરી રહ્યું છે, તો માત્ર પ્રિલિમના પોઈન્ટ ઓફ વ્યૂથી નહીં, ભલે મતલબ થોડું ઊંડાણમાં જવું પડે, થોડો ટાઈમ લાગે, બટ
એ ઊંડાણ પકડીને જો પહેલેથી ચાલવામાં આવે તો હવે આપ બી જાણો છો કે જીપીએસસી જે ક્વેશ્ચન પૂછે છે તો હવે સેન્ટેન્સીસ વાળા આવવા માંડ્યા યુપીએસસી ની જેમ. પહેલા ડાયરેક્ટ આવતું હતું, હવે સેન્ટેન્સ વાળા. તો આના માટે એ મેથ્સનું ઊંડાણ આપણને જરૂરી છે. તો હું માનું છું કે એ બંને માટે જે પહેલું ને બીજું સ્ટેજ છે પ્રિલિમિનરી મેથ્સ, એ બંનેની જોડે તૈયારી કરવી જોઈએ. અને રહી વાત ઇન્ટરવ્યુ આપણું ફાઇનલ સ્ટેજ 100 માર્ક્સ, તો એના માટે તો જેવી રીતે કહેવામાં આવે છે એ કન્ટિન્યુઅસ તૈયારી છે. એવું નહીં કે આપણે 1 મહિનામાં એ પ્રિપેર કરી નાખીએ. ખાસ ઘણા બધા લોકો અત્યારે આપને અને મિત્રો આપ સૌનો જેટલો પણ પ્રશ્ન હોય છે કોમેન્ટ બોક્સ અંદર આપ કરી. એક પ્રશ્ન એવો આવે છે કે મીડિયમ સારું કે ગુજરાતી મીડિયમ સારું, કારણ કે જનરલી ગુજરાતના જે સ્ટુડન્ટ છે ને એને એક મોટા મોટો મગજમાં પ્રશ્ન કે ઇંગ્લિશ મીડિયમમાં તમે લખો છો તો માર્ક જે છે વધારે આવે છે, ગુજરાતી મીડિયમમાં લખો છો તો માર્ક કપાય છે. પર્સનલી મેં મારું એનાલિસિસ કર્યું છે, મારા છે માર્ક ઘટે છે રાઈટ, તો એ પ્રિલિમ્સમાં સોરી મેઇન્સમાં ઓછા અને ઇન્ટરવ્યુમાં કદાચ હું જે પાછો પડતો હતો એ ના ઘટતા રાઈટ. તો એવું હું નહીં કહું છું કે આપણે જો ઇંગ્લિશ મીડિયમ હોય તો માર્ક્સ વધુ આવે છે યા તો ગુજરાતી મીડિયમ હોય તો માર્ક્સ ઓછા આવે છે. આપ 2017 અને 2018માં જે જીપીએસસી ની જાહેરાત પાર પડી બરાબર, એના ટોપર્સ જે છે એમના પેપર આપ જુઓ કે એમાંથી ઘણા ને ગુજરાતી મીડિયમ હતું, સ્ટીલ એમને ખૂબ સારા માર્ક્સ છે રાઈટ. એટલે માત્ર ભાષા જે છે એનાથી માર્ક્સમાં એટલો મેજર ડિફરન્સ પડી જતો એવું હું નથી માનતો. બીજું કે આ વખતે જીપીએસસી જે સુવિધા આપી કે તમે જે પણ ક્વેશ્ચન જે છે કોઈ પણ ક્વેશ્ચન એનો આન્સર તમારી સહુલિયત પ્રમાણે ગુજરાતી કે ઇંગ્લિશમાં આપી શકો છો, તો આનાથી વધારે ટ્રાન્સપરન્સી બીજી શું હોઈ શકે. એટલે પર્સનલ લેવલ ઉપર હું નથી માનતો કે લેંગ્વેજ થી કોઈ ફરક માર્ક્સમાં પડતો હોય. હા, જે લેંગ્વેજના પેપર છે ઇંગ્લિશ અને ગુજરાતી એમાં જો આપણું ઇંગ્લિશ કાચું હશે તો 100% તકલીફ પડશે. ડેફિનેટલી મિત્રો આપે સાંભળ્યું, ઇંગ્લિશ અને ગુજરાતી લેંગ્વેજ જેવું કોઈ બેરિયર હોતું, ઇંગ્લિશમાં પેપર ભરો તો વધારે માર્ક આવે, ગુજરાતીમાં પેપર ભરો તો ઓછા માર્ક આવે, આવી કોઈ જે બાબતો જે ભ્રામક વાતો ઘણા બધા ગ્રુપની અંદર ફરી રહી છે અથવા તો ઘણા બધા લોકોના મગજમાં હશે, તો એમણે એ વાત જે છે ઘર એ દૂર કરવા જેવી છે અને પ્રોપર રીતે મહેનત કરવા ઉપર આવી જવું જોઈએ. કારણ કે જો તમે લખેલું હશે તો તમને માર્ક આપશે અને એ પ્રમાણે જે એ લોકો માંગે છે એ પ્રશ્નના તમે જવાબ આપો તો તમને માર્ક મળશે. એમને તો કોઈ તમને માર્ક આપી નથી જવાનું, બરાબર છે? એટલે ખાસ તો એક છે કે ભાઈ દરેક લોકો આની અંદર એક મિથ્યા રાખીને બેઠા હોય છે, ભ્રામણા ખોટી રાખીને બેઠા હોય છે, આ લખો રહો તો આ વસ્તુ, આ કરો તો આ વસ્તુ. હવે ખાસ એક અમારે એ આપની પાસેથી જાણવું છે કે આખી જર્નીની અંદર દરેક ટોપર્સ હોય કે દરેક કેન્ડિડેટ છે એમની અલગ અલગ બુક લિસ્ટ, તો આપનું બુક લિસ્ટ, આપ તો 20 રેન્ક એટલે કે અવાજ થોડા સમય માટે મતલબ સ્થગિત થઈ ગયો, રિપીટ કરશો? હા, એટલે કે આપનું જે બુક લિસ્ટ છે, બુક લિસ્ટ એ અમારા આ જે ગુજરાતના વિદ્યાર્થીઓ છે તૈયારી કરી રહ્યા છે અને આપનું બુક લિસ્ટ જો મળી શકે તો ખૂબ જ વધારે એમને પણ ફાયદો થઈ શકે, તો આપ આપનું બુક લિસ્ટ અમારી સાથે થોડુંક શેર કરો. હા શ્યોર. ફર્સ્ટ ઓફ ઓલ તો વાત જયારે બુક્સ ની થઈ રહી છે તો ફર્સ્ટ પહેલું એ જ કહેવા માંગીશ, કોઈ પણ સબ્જેક્ટ છે બરાબર, તો મતલબ આમ એને અમુક બુક્સ જે છે એ ફિક્સ છે, જેમ કે દાસ સાહેબ એમના ઇન્ટરવ્યુમાં ઘણી બધી વાર કહેતા હોય છે કે NCERT જે છે અને GCERT જે છે એ 5 થી 12ની જોઈ લેવામાં આવે બરાબર. તો ફર્સ્ટ ઓફ ઓલ તો એ જ વસ્તુ છે, એ આપણું ફાઉન્ડેશન છે. ફોર એક્ઝામ્પલ હિસ્ટ્રી થી ચાલુ કરીએ રાઈટ, તો GS1 નું પેપર ઘણી વાર કેવડાવે છે, તો એવા સમયે આપણને પ્રશ્ન થાય કે મતલબ આમાં શું પેલું કરીએ. તો પર્સનલી હું તો મારા ફ્રેન્ડ ઉપર તો મતલબ NCERT આપણી જે છે બરાબર છે, તો એ બી જોઈશ, પ્લસ ગુજરાતી ધારો કે વારસાનો જ્યાં સુધી પ્રશ્ન છે તો એવા સંજોગોમાં 10th ની ગુજરાત બોર્ડ ની જે બુક છે GCERT, તો એ બી સારી છે, એ બી જોઈશ. UPSC ની તૈયારી શરૂ હતી તો તમિલનાડુ બોર્ડ ની જે બુક ઓથેન્ટિક થોડી ગણાય છે હિસ્ટ્રીની માટે, તો એ બી જોયેલી છે. એના પછી હિસ્ટ્રીની જ્યારે વાત થાય છે ત્યારે પર્ટિક્યુલર ટોપિક્સ, ફોર એક્ઝામ્પલ એક ટોપિક છે ગુજરાતના રાજવંશો,
સોલંકી છે કે વગેરે છે, તો એવો ટોપિક જે છે ને એ આપણને જનરલી ગ્રંથ નિર્માણ યા તો કોઈ રાઇટરની ફોર એક્ઝામ્પલ ધૂમકેતુ એની બુક્સ માંથી મળી જાય છે. અને બાકી ગ્રંથ નિર્માણની અન્ય જે બુકો હોય તો એમાંથી ધારો કે આધુનિક ભારત જે છે એ એમાંથી જોઈ શકે, પ્લસ બિપિન ચંદ્રની જે બુક છે યુપીએસસી કેન્ડિડેટ્સ એની તૈયારી કરવા લોકો જે વાપરે છે એ બી એક સારી બુક છે, બિફોર ઇન્ડિપેન્ડન્સ ને આફ્ટર ઇન્ડિપેન્ડન્સ બંને. સેકન્ડ સબ્જેક્ટમાં આપણે લઈએ તો કલ્ચર છે, બહુ વાઇડ છે. સ્ટાર્ટિંગ એનું મતલબ હિસ્ટ્રીની બુક્સ જ થશે, કારણ કે પેલા કે એની જેમ હિસ્ટ્રી અને કલ્ચર એને આપણે અલગ નથી પાડી શકતા, તો હિસ્ટ્રીમાં સોરી એનસીઆરટી અને એનાલિસિસ આ બંને માંથી કલ્ચર જોઈ શકાય. પછી એસ્ટીમેટ બુક રિફર કરવાનું ભૂલી ગયો, સ્પેક્ટ્રમ ઘણા બધા કેન્ડિડેટ્સ વાપરે છે, કાફી માહિતી વાળી બુક છે એ વાપરી શકાય. કલ્ચરમાં આ બંને વસ્તુ છે, પ્લસ અસ્મિતા છે, પછી એવી બુક્સ જે ગુજરાત સરકારના પ્રકાશન વિભાગે બહાર પાડી છે. ફોર એક્ઝામ્પલ ટાઇટલ મને યાદ નથી, બટ લગભગ ગુજરાતનો લોક સાંસ્કૃતિક વારસો એવું છે, ઝોરાવરસિંહ સાથે લખેલી બુક્સ માહિતી ખાતાએ બહાર પાડી છે, એને આપણે ઓથેન્ટિક ગણી શકીએ. ગ્રંથ નિર્માણની બુક છે હાસુતાબેન સેદાણી, એવી એક ખૂબ સરસ બુક છે, એવી મેં આ વખતે જોઈ હતી, કારણ કે 18મી જીપીએસસીની જે મેન્સ 19 માં હતી એમાં પાળિયાનો પ્રશ્ન પૂછા, એ અન્ય કોઈ જગ્યાએથી નહીં મળે, એ એમાંથી આપણને મળે છે. એટલે આવી જે આ જે બધી બુક છે એ આપણે રિફર કરી શકીએ. ધેન આફ્ટર કોર સબ્જેક્ટમાં છે જ્યોગ્રાફી, તો એનસીઆરટી ફર્સ્ટ, એની પછી છે ગ્રંથ નિર્માણની બુક ભૌતિક ભૂગોળ પ્લસ જે માનવ ભૂગોળ છે એના માટે. એની પછી જો ડીપમાં જવું હોય તો જીસી લિયોંગની બુક છે, અને આ બધું થઈ જાય. મતલબ એ વાત કલ્ચરની હોય કે જ્યોગ્રાફીની હોય, આ બધી વસ્તુ જે ફાઉન્ડેશન આપણો છે એ આપણે બનાવી નાખીએ, પછી હું માનું છું ત્યાં સુધી પછી એના પછી જ જે વિડીયોઝ છે, ધારો કે જ્યોગ્રાફીમાં રાજતનિલ મેડમના વિડીયોઝ છે તો એ પછી જોવા જોઈએ, રાઈટ? તો મતલબ બેઝિક વધારે પાકો બી થઈ શકે છે, આપણા વ્યૂઝ બી થોડા બ્રોડ બની શકે છે. એના આફ્ટર સબ્જેક્ટ છે પોલિટી, તો પોલિટીમાં લોકો કહે છે એ પ્રમાણે લક્ષ્મીકાંત સૌથી પહેલા, એટલે મતલબ યુપીએસસીની તૈયારી આપણે કરતા હોય તો ઓબ્વિયસ છે સૌથી પહેલી એ જ બુક આપણે કરવાની આવે છે. એના આફ્ટર હજી ડીપમાં જવું હોય તો ડીડી બાસુ, અને એક વસ્તુ જે પોલિટીમાં મને ઘણી ઉપયોગી સાબિત થઈ છે, ઇન્ડિયન એક્સપ્રેસ હોય કે હિન્દુ હોય, આ બંને જે ન્યૂઝપેપર છે બંને હું વાંચતો હતો, તો આ બંને ન્યૂઝપેપરમાં જે એડિટોરિયલ્સ આવે એ હું માનું છું કે પોલિટી માટે આપણને ગણે છે, કરંટ અને પોલિટી બંને માટે ઉપયોગી સાબિત થાય છે. ધારો કે એવી કોઈ બાબત હોય ફોર એક્ઝામ્પલ 356 ની બાબત છે બરાબર, તો એને વિશે એમાં ઘણી વાર સવિસ્તર વર્ણન આપે વગેરે આપેલું છે, તો આર્ટિકલ્સ એવી રીતે આપણને ઉપયોગી થઈ શકે છે. પછી છે ઇકોનોમી, તો એનસીઆરટી એ તો બેઝમાં આવશે, અને એની જોડે રમેશસિંહ પર્સનલી મેં એ રિફર કરેલી છે. અને રહી વાત છેલ્લે કરંટ અફેર્સની, તો કોઈ પણ એક ન્યૂઝપેપર આઈધર એ ઇન્ડિયન એક્સપ્રેસ હોય ઓર હિન્દુ હોય, અને એની જોડે કોઈ પણ એક મેગેઝિન, ધારો કે હું વિઝન આઈએસ રિફર કરું છું તો મતલબ વાંચતો, કોઈને દ્રષ્ટિ સારું લાગતું હોય તો એ વાંચી શકે. સો બેઝિકલી ઓલમોસ્ટ હવે પ્રિલિમ્સ ના આપણા સબ્જેક્ટ મતલબ કવર થઈ ગયા, રાઈટ? એક સાયન્સ બાકી રહ્યું છે, તો સાયન્સ જનરલી જે આપણે કરંટ અફેર જે છે હું માનું છું એમાંથી જ જનરલી પૂછાય છે, એટલે એ જો પ્રોપરલી કરવામાં આવે ગુજરાત હોય કે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ, તો ઓલમોસ્ટ સાયન્સ અને બેઝિક સાયન્સ જે આપણે સ્કૂલની બુક્સ ના આધારે આપણને ખ્યાલ આવી શકે એને રિફર કરીએ તો, રાઈટ? તો એમાંથી આપણે સાયન્સ કવર કરી શકીએ. અને રહી છે પબેડ, પબેડની વાત, તો પબેડ માટે સ્પીપાની એક સ્પીપાએ પોતાની એક બુક બનાવી જેમને પબેડ ઓપ્શન હોય એના માટે, બરાબર? તો એ ખાસે ડિટેલ્ડ અને ઇન્ટરેસ્ટિંગ બુક છે એક, એને આપણે રિફર કરી શકીએ. અને બાકી માર્કેટમાં અમુક સારા પબ્લિકેશન્સ બી છે, તો એમાંથી બી પબેડ અને એથિક્સ આપણે લઈ શકીએ. ખાસ તો કહેવાય ને કે રાહુલભાઈ ઘણા લોકોના
આવતો હોય છે કે કરંટ અફેર્સ જે છે, કરંટ અફેર્સ માટે શું કરવું, એ કરંટ અફેર્સ માટે એઝ અ મેન્ટર તરીકે એ લોકોને જનાયસ છે આ પબ્લિકેશન કહેતા હોય. અને થાય કેવું કે અને સાથે સાથે તમે ધ હિન્દુ તો તમે કોઈ જે કન્વિનિયન્ટ તમને લાગે કે આપણે એમને કહેતા હોય છે, તો પહેલી વખત તો અમારે એવું થાય કે સર ઓહો આવી રીતે તમે અમને કહેવાય ને કે આટલું અઘરું વસ્તુ તમે અમને સજેસ્ટ કરો છો. બટ જ્યારે એ લોકોને ખબર પડે કે પોપર્સ છે એ આ જ વસ્તુ કરે છે, તો ત્યારે એમને સાચું રિયલાઇઝ થાય છે કે નહીં કે ભાઈ એક સ્ટાન્ડર્ડ મટીરિયલ જે છે એ યુઝ કર્યું હોય તો વી કેન ઓલ્સો ક્રેક ધીસ એક્ઝામ. તો અત્યારે જ જેટલા લોકો સાંભળી રહ્યા છે એ બધાએ જેમ આપણે ડીવાયએસપી ધ્રુવલ સાહેબે કીધું કે આ રીતે આટલી એમની બુક લિસ્ટ હતું અને એ બુક લિસ્ટ તમે પણ ફોલો કરી શકો છો અને ડેફિનેટલી તમને પણ સક્સેસ મળી શકે છે. એટલે મેઇન વસ્તુ હોય છે બુક લિસ્ટ તો તમને આપી દીધું, પણ પછી તમારે સાથે સાથે મહેનત પણ કરવાની છે મિત્રો, કે જો મહેનત નહીં કરો તો કહેવાય ને કે આ આખી વસ્તુ જે છે એનું કાંઈ જે છે વસ્તુ મળશે નહીં. અને ખાસ કે એક વસ્તુ જે છે હું બીજું પૂછવા માંગીશ સાહેબ આપને, કે આપે જોબની સાથે સાથે તૈયારી કરી હતી કે પછી કઈ રીતે તમે તમારી તૈયારી જે છે મેનેજ કરી છે? એક વસ્તુ જોઈએ ધોલભાઈ, તો જે જીપીએસસી ની એક્ઝામ 2014 બાદ જે 17 માં આવી, એ માર્ચ 2017 માં એની જાહેરાત આવી, રાઈટ? અને મારી જોબ સ્ટાર્ટ થઈ જાન્યુઆરી 2017 થી, એટલે મારી મોટા ભાગની તૈયારી આમ તો ટોટલ કહી શકો તમે જીપીએસસી ની એ જોબની સાથે જ રહે. એટલે અહીંયા સાચું કહું ને સાહેબ, તો તમે એક મિસાલ છો આ બધા લોકો માટે, જે લોકો અત્યારે જોબ કરે છે કોઈ પણ ફિલ્ડની અંદર પોતે જોબ કરે છે, અને જોબ કરતા કરતા તમે પ્રિપેરેશન કરી શકો છો, જીપીએસસી ની એક્ઝામ પાસ કરી શકો છો, એની તમે જીવતી જાગતી મિસાલ છો. અને સૌથી પહેલા તો આપણે એક એમાંથી પણ હું તમને એક નાનકડો પ્રશ્ન એ કરવા માંગીશ કે કઈ રીતે તમે તમારો આખો દિવસનું શેડ્યુલ છે એ મેનેજ કર્યું? કારણ કે સૌથી પહેલા અધિકારી બનવું હોય એટલે આપણે એ જ ખબર છે કે ભાઈ આપણે એક શેડ્યુલ બનાવવું પડે તો જ આપણે એ આપણા સપનાઓ છે એને પૂરા કરી શકીએ. તો આપનું જે શેડ્યુલ છે એ કેવી રીતે રહ્યું છે? પર્સનલ આસ્પેક્ટ ઉપર કહું તો મને જે દિવસનો ટાઈમ ખાસ કરીને વહેલી સવાર તો ત્યારે હું વધુ વાંચવાનું પ્રિફર કરું છું. ધારો કે કોકને લેટ નાઇટ વાંચવાનું પેલું હોય તો એ એવી રીતે કરી શકે. મારો જનરલી ક્રમ એવો રહેતો કે સવારે મિનિમમ 2.5 કલાક હું વાંચવા માટે કાઢી શકું જોબ ઉપર જઈએ એ પહેલાં, રાઈટ? અને સાંજે મતલબ એ સમય એવા સબ્જેક્ટ માટે લઈ શકાય જે મને પર્સનલી અઘરો લાગે અથવા તો યાદ રાખવો થોડો અઘરો છે. ફોર એક્ઝામ્પલ ઇકોનોમી છે, કરંટ છે, આ બંને મારા માટે થોડા વીક હતા કે અમુક કોન્સેપ્ટ ના ખ્યાલ હોય, યા તો કરંટ છે તો મતલબ તમારે ઘણું બધું મતલબ પ્રિલિમના પોઈન્ટ ઓફ વ્યૂથી જ્યારે કરતા હોય ત્યારે ઘણું બધું યાદ રાખવાનું છે, રાઈટ? તો આવા જે સબ્જેક્ટ છે જે મારા માટે ટફ છે એને હું દિવસના સમય જે સવારનો સેશન કીધું 2.5 કલાક આપણે એમાં કરવાનું જનરલી પ્રિફર કરતો અને એમાં જ કર્યું. અને સાંજે રાતનો આપણી પાસે જે સાંજ અને રાતનો જે સમય છે તો એવું મતલબ જે જોબ કરે છે ફોર એક્ઝામ્પલ જેની 8 કલાકની જોબ છે તો હું માનું છું કે એમણે એવું તો મેનેજ કરવું જોઈએ કે દિવસને મિનિમમ 6 કલાક તમે કાઢી શકો, સવારે 2 સાંજે 4, સવારે 3 સાંજે 3 જે બી કરી શકે, રાઈટ? તો સાંજે હું એટલીસ્ટ 4 કલાક મારા માટે મતલબ મારા સ્ટડી માટે કાઢી શકતો હતો. તો એવા સંજોગોમાં બંને વસ્તુ, ધારો કે 8 થી 10 નો જે સમય ફોર એક્ઝામ્પલ હું 8 થી 12 નો સમય મારા રીડિંગ માટે કાઢું છું તો એવા સંજોગમાં 8 થી 10 નો જે ટાઈમ છે અથવા તો 8 થી 10:30 11 નો જે સમય છે એ હું કાઢી લઉં ફરી એક વાર મેં કીધું એ પ્રમાણે જે મારા મીડિયમ થોડા સબ્જેક્ટ છે જેને મારે આમ પ્રોપરલી ધ્યાન આપવું પડે એમ છે એના માટે. અને પછી જે કલાક કે 1.5 કલાક રહી તો જનરલી હું એમાં એવું કરતો કે ન્યૂઝપેપર જે છે એ ત્યારે વાંચવામાં આવે અથવા તો જે ધારો કે કરંટ અફેર્સના અમુક વિડીયોઝ આવતા ફોર એક્ઝામ્પલ ઓન ડે આઈએસના છે તો એ ત્યારે ભણવામાં આવે લખવામાં. અને એક જે આપણે કીધું ને કરંટ અફેર્સની વાત, એમાં એક વસ્તુ હું એ એડ કરવા માંગીશ, બને ને ત્યાં સુધી ન્યૂઝપેપર જે વાંચે ખાલી એવું નહીં કે એનો આર્ટિકલ આપણે ખાલી ટીકમાર્ક કરીને ઉતારી દઈએ, બને ત્યાં સુધી એને આપણા ફ્લોમાં આપણી રીતે એમ ભલે મુદ્દા એ જ પણ એને આપણી રીતે લખવા ટ્રાય કરીએ, એ ફાઇનલ માટે ખૂબ ઉપયોગી થાય છે. અને જ્યારે મારી જેવો કોઈ માણસ હોય જેને રાતે 10:30-11 વાગ્યા થોડી ઊંઘ આવવાની ચાલુ થઈ જાય વધારે તો એના માટે ખૂબ સારું થશે કે રાત્રે કરંટ વાંચવામાં બી આવે અને લખવામાં બી આવે, કારણ કે લખીએ ને તો એ હું માનું છું ત્યાં સુધી વધારે મતલબ ઈઝીલી આપણને ઉતરી જાય છે. કે કેવાય ને કે આપે ઘણા બધા આપને ખૂબ જ સરળ શબ્દ અને ઓછા શબ્દોની અંદર અમને બધાને સમજાવ્યા છે, કેમ કે
આ બધા પ્રશ્નો છે ને અત્યારે મેજોરિટી દરેકના મગજ, અને એ પ્રશ્નોનું સોલ્યુશન જો લઈ આવવું હોય, અમારો ટોપર ઇન્ટરવ્યુ કરવા માટેનો મેઇન આશય એ જ છે કે તમે પણ તૈયારી કરી શકો છો. જો તમે જોબ કરતા હોય તો તમે પણ, એટલે એ બધા જ લોકો જેમનું એક સપનું છે એ પણ તૈયારી કરી શકે. બસ ખાલી જરૂર છે તો કે એ મહેનતની, એ ડેડિકેશનની, હું પણ આ તૈયારી કરી શકું છું, હું પણ જીપીએસસીની એક્ઝામ પાસ કરી શકું છું, એવી એક ખંતની જરૂર હોય છે. તો આવી રીતે આપણે આગળ વધીએ, અને ખાસ કે ભાઈ આપનું આખી આ જે જર્ની છે, તો હું એક થોડોક પર્સનલ રિલેટેડ પ્રશ્ન પૂછીશ કે આપની જર્ની ની સૌથી મોટું જે મોટિવેશન છે, એ મોટિવેશન કોણ હતું? મેં આપને કીધું એ પ્રમાણે ધવલભાઈ, ઘણીવાર સ્થિતિ પરિસ્થિતિ જે છે ને એ તમને સિવિલ અથવા તો મતલબ આ ફિલ્ડ તરફ લાવતી હોય છે. મોટિવેશનમાં એક રીતે જોવા બેસે ને તો મારા પેરેન્ટ્સ, મારા પરિવારને હું કહી શકું કે જેમણે મતલબ આવું કંઈક હોય છે અથવા તો એક અધિકારીની લાઈફ કેવી હોય છે આ તે વગેરે, મારી મને બધા જ ઇન શોર્ટ, અને એક અધિકારી થઈને ધારો કે હું એન્જિનિયર છું, રાઈટ? તો એમાં હું જો કામ કરું છું તો મતલબ ખાલી મારા માટે છે, પણ આ જે છે પબ્લિક સર્વિસીસ જે છે એ આપણને કેવડો મોકો આપે છે લોકો માટે કામ કરવાનો, અને સાથે સાથે હું બી માણસ છું તો મારા પોતાના ડેવલપમેન્ટનો, રાઈટ? તો એ એ વસ્તુ મને ત્યાંથી મળી છે, એટલે જે કોન્સ્ટન્ટ મોટિવેશન તમે કહો તો એ છે મારા પેરેન્ટ્સ ને મારો પરિવાર. ઓકે, ખાસ તો ઘણા બધા લોકો અત્યારે જે લોકો તમને જોઈ રહ્યા છે એ સૌથી પહેલા તો એ જ કે કોંગ્રેચ્યુલેશન કરી રહ્યા છે કે સાથે તૈયારી કરીને, એ સૌથી મોટું ટાસ્ક હોય. અહીંયા ઘણા બધા એવા પણ છે કે જે લોકો મેરિડ છે, અને ઘણા બધા એવા કહેવાય ને કે લેડીઝ એવા પણ છે કે જેમને ચાઇલ્ડ હોય છે, અને એ ચાઇલ્ડ ઘરને સાચવતા સાચવતા એ તૈયારી કરી શકે, એમના માટે એક કહેવાય ને કે એક રાહ છે ને તમે ચીંધી છે, બરાબર? એટલે એ આઈ થિંક એ રાહ જે છે ઘણા બધા લોકોને, અને એવા કે જે લોકો ચાઇલ્ડ છે, મેરિડ છે, કોઈક ને કોઈક જગ્યાએ કામ કરી રહ્યા છે, એમના માટે ખૂબ જ હેલ્પફુલ. ખાસ તો હું આપને બીજો એક પ્રશ્ન પૂછવા માંગીશ કે ભાઈ મેન્સના રિલેટેડ, કે મેન્સની જે તૈયારી તમે કીધું કે પ્રિલિમ્સ પ્લસ મેન્સ, એની તૈયારી અમે સાથે કરી હતી, અને હું માનું છું, મારું પર્સનલ પણ એવું માનવું છે કે પ્રિલિમ્સ અને મેન્સની જે તૈયારી કરો છો એ સાથે કરવી પડે, અને અત્યારે જે સમય છે, આપણે યુપીએસસી ની અંદર એક સિસ્ટમ જ છે કે તમારે યુપીએસસી પાસ કરવી હોય તો એની તૈયારી મેન્સ થી જ ચાલુ થાય, પ્રિલિમ્સ માટે તો તમારી પાસે 3 થી 4 મહિના હોય, કારણ કે સૌથી પહેલા તમારે કન્ટેન્ટ ડેવલપ કરવું પડે, કારણ કે યુપીએસસી નો સિલેબસ લગભગ 1.5 વર્ષે પૂરો થાય એટલો તો એનો સિલેબસ છે, અને એ સિલેબસ આપણે અહીંયા એના જેવો જ આપણો ગુજરાતમાં જીપીએસસી નો બનાવ્યો છે, એવો જ બનાવ્યો છે. એટલે આ જે આ જે આખા સિનારીઓની અંદર ગુજરાતનો જે વિદ્યાર્થી ભૂલ કરે છે, એવી ભૂલ કરે છે કે ડાયરેક્ટલી ઈ પ્રિલિમ્સમાં જે છે એ ડાયરેક્ટલી પ્રિલિમ્સ તરફ જે છે આગળ વધે છે, પછી થાય છે એવું કે ચાલો ધારો કે ફોર એક્ઝામ્પલ પ્રિલિમ્સ પાસ થઈ ગઈ, પછીથી એનો મેઇન મુદ્દો એવો થાય છે કે મેન્સની અંદર એ અટકી જાય છે, કારણ કે મેન્સ વખતે એમની પાસે કન્ટેન્ટ નથી હોતું, મેઇન વસ્તુ કે લખવા માટે કન્ટેન્ટ નથી હોતું. તો આ રીતે આપણે જો વાત કરીએ તો મેન્સની પરીક્ષાની તૈયારી સૌથી પહેલાં તો તમે ક્યાંથી સ્ટાર્ટ કરી? તમે કીધું કે એનસીઈઆરટી થી સ્ટાર્ટ કરી, પણ કઈ રીતે સ્ટાર્ટ કરી એ અમારે જાણવું. સૌથી પહેલી વાત કે મેન્સની જ્યારે આપણે વાત કરીએ છીએ, જીપીએસસી ટોપિક સ્પેસિફિક છે, મતલબ જે રીતે આપણે સિલેબસ જોઈએ છીએ, રાઈટ? હવે માની લઈએ કે હિસ્ટ્રી આપણો સૌથી પહેલો સબ્જેક્ટ, ને એમાં બી એક ટોપિક લઈએ, ફોર એક્ઝામ્પલ એને હરપ્પન જે સમય હતો એના વિશે સૌથી પહેલો ટોપિક છે, રાઈટ? તો જ્યારે આપણે માની લઈએ કે એનસીઈઆરટી લઈએ છીએ હાથમાં, તો પ્રસ્તાવના અને ત્યાર પછી ધારો કે એના જે ક્યાં ક્યાંથી એના નિશાની વગેરે જે મળ્યા છે, ક્યાંથી અવશેષો મળ્યા છે, રાઈટ? એ ટોપિકની તરફ શરૂઆત થાય છે. તો જ્યારે કોઈ માણસ વાંચી રહ્યો છે, ફોર એક્ઝામ્પલ હું પોતે જ્યારે વાંચવા બેઠો છું, તો એક એવી ટેવ પાડવી પડે કે કોઈ પણ ટોપિક આપણે લઈએ છીએ તો આપણને દેખાય એ કે આમાંથી કેવો ક્વેશ્ચન બની શકે. ફોર એક્ઝામ્પલ જે આર્યન્સ વિશે જે ચેપ્ટર છે એનસીઆરટીમાં, તો સ્ટાર્ટિંગમાં થોડું એના વિશે એ છે એમાં, એના વર્ષમાં કે ભાઈ ક્યાંથી ઉત્ક્રાંતિ થઈ હતી, કે ભાઈ ક્યાંથી એ લોકો આવ્યા, આની અલગ અલગ થઈ જતી છે, રાઈટ? જનરલી આપણે આને સ્કીપ કરી દેતા હોઈએ છીએ, પણ 19 ની જે મેન્સ હતી 18 ની જીપીએસસી, એમાં આનો એક ક્વેશ્ચન હતો.
સો બેઝિકલી કોઈ પણ વસ્તુ, મતલબ કોઈ પણ ટોપિક છે એ જ્યારે આપણે વાંચી રહ્યા છીએ, તો પર્ટિક્યુલરલી મેથ્સના પોઈન્ટ ઓફ વ્યૂથી, તો એવા સંજોગોમાં ફર્સ્ટ ઓફ ઓલ એ ક્વેશ્ચન મગજમાં આવે કે આમાંથી કેવું કેવું અથવા તો શું શું પૂછાઈ શકે છે. ફોર એક્ઝામ્પલ, આપણે જનરલી જ્યારે વાંચીએ કે હડપ્પન સભ્યતાના જે બધા સ્થળો છે ગુજરાતમાં અને અન્ય જગ્યાએ, તો અવશેષ આતે વગેરે વધીને યુપીએસસી ના જે પ્રીવિયસ ક્વેશ્ચન છે એના અત્યારે આપણે કમ્પેરિઝન વગેરે આપણે જોતા હોઈએ. પણ ધારો કે આ વખતે જે પૂછ્યો હતો જીપીએસસી, પહેલો જ ક્વેશ્ચન હતો GS1 કે વ્યાપાર અને કંઈક બંદર ના નિર્માણ, બરાબર, એના બાબતમાં એ સભ્યતા ખૂબ આગળ હતી. તો આ ક્વેશ્ચન આપણને મતલબ આવી શકે. ફોર એક્ઝામ્પલ, જ્યારે તમે લોથલ વિશે વાંચી રહ્યા છો, વાત જ્યારે ડોકયાર્ડ અને વગેરે થઈ રહી છે ધક્કા વગેરેની, તો આ વસ્તુ એક આવી જોઈએ. એટલે સૌથી પહેલા તો એ વસ્તુ આપણા માઇન્ડમાં આવવી જોઈએ કે શું ક્વેશ્ચન બની શકે. બીજું કે માની લે કે આપણે મલ્ટિપલ બુક્સ રિફર કરી રહ્યા છીએ, ફોર એક્ઝામ્પલ કરંટ. હવે કરંટમાં તમે એક કોઈ કોઈ પણ એક મેગેઝિન લઈ રહ્યા છો અને એની જોડે તમારી પાસે જે ન્યૂઝપેપર ભી છે એનું ભી છે, બની શકે કે બંનેમાં ઘણી વાર સેમ આર્ટિકલ હોય, રાઈટ? તો એવા સંજોગોમાં માની લઈએ કે હું વિઝન વાંચી રહ્યો છું અને એમાં ડેમોગ્રાફિક ડિવિડન્ડ વિશે કોઈ વસ્તુ આવી છે, એક ટોપિક છે, તો મારે મારી જે પહેલાની નોટ છે, ફોર એક્ઝામ્પલ ન્યૂઝપેપરનું જે વાંચું છું આર્ટિકલ સાથે વગેરે, તો એ બંનેને મારે કમેન્ટ કરવા જોઈએ. આપે જે કીધું, લખતી વખતે જે કન્ટેન્ટનો ઇશ્યુ આવે છે, માની લઈએ કે વિઝનનું અથવા તો જે મેં નોટ્સ ન્યૂઝપેપરની બનાવી છે એમાં જે બીજી આઈ મીન જે ફોર એક્ઝામ્પલ વિઝન માંથી જે ટોપિક મને મળ્યો છે એનું કન્ટેન્ટ હું ઉમેરી, બંને એક એક જગ્યાએ થઈ ગયું, તો મારી પાસે બે ત્રણ પોઈન્ટ એડિશનલ હશે. જે હું ખાલી ન્યૂઝપેપર વાંચું તો મારી પાસે નહીં હોય, અલગથી હું વિઝન વાંચું તો મારી પાસે નહીં હોય. હવે આખો એ ટોપિક કમ્બાઈન થયો અને આ વસ્તુ આપણે મેથ્સમાં ફાયદો કરાવે છે. એટલે આ બે બે વસ્તુ, આ કે જેટલું બી આપણે વાંચીએ છીએ એને ઇન્ટિગ્રેટેડ વાંચીએ, મતલબ આખું આમ સંકલિત કરીને. અને આફ્ટર ઓલ, મતલબ હું માનું છું ત્યાં સુધી ક્વેશ્ચન્સ બધા જે આવે છે બરાબર છે, આ વખતે ધારો કે જે હતા એ જ હતા. અને ત્રીજી વસ્તુ, જ્યારે મેન્સ કરી રહ્યા હોય, જનરલી વ્યૂ એવો હોય છે, બે એક્ઝામ સુધી મારો ભી હોય છે કે જસ્ટ વાંચી લઈએ, સિલેબસ પૂરો કરીએ, બરાબર છે, અલગ અલગ જે ટોપર્સ અથવા તો સિનિયર્સ ક્લાસીસ જે બુક લિસ્ટ સજેસ્ટ કર્યું છે એ પતાવીએ. પણ આમાં એક મેજર વસ્તુ આપણે ચૂકી જઈએ અને એ છે રાઈટ. જો આપણે મેથ્સની તૈયારી કરી રહ્યા છીએ તો હું માનું છું કે ડેઈલી બેઝ ઉપર અમુક ક્વેશ્ચન લખવાની ટેવ બી પાડવી જોઈએ. સાંભળ્યું મિત્રો આપે, જે ખાસ આપણે જનરલી કહેતા જોઈએ છે લેક્ચરની અંદર કે ભાઈ અત્યારથી જ તમે તૈયારી શરૂઆત કરો, લખવાની શરૂઆત કરો. કારણ કે અને એમાંય ખાસ તો હું સાહેબ આપને એ વસ્તુ કહેવા માંગીશ કે હમણાં જ 17 તારીખે DYSO પરીક્ષા છે. DYSO મીન્સ એ 20 જ દિવસ છે જીપીએસસી એ DYSO મીન્સની કરવા માટે આપ્યા. આટલું ઓછો બિલકુલ સમય ગાળો અને એમાં જે વ્યક્તિ નવો નવો છે હજી સુધી એમ વિચાર કરતો હશે કે મારું નામ આવશે તો હું તૈયારી કરીશ, મારું નામ આવશે તો તૈયારી કરીશ, એ વ્યક્તિ માટે કેમ કે ઓપોર્ચ્યુનિટી આવી ગઈ પણ એ ટફ તૈયારી છે, કરી નો છે. બરાબર, બિલકુલ એટલે આ રીતે જે છે કહેવાય ને કે એ લોકોને પ્રશ્ન થશે. એટલે ખાસ જેટલા મિત્રો અત્યારે સાંભળી રહ્યા છે અત્યારથી જ તમે જે લખવાની તૈયારી કરો, કાંઈ નહીં ને કોઈ પણ રીતે શરૂઆત જે છે એ તમે જે NCERT GCERT છે એનું સ્વાધ્યાય જે પાછળના પેજ ઉપર સ્વાધ્યાય આવતું હોય છે એ એ સ્વાધ્યાય લખીને લખવાથી, ભી થઈ શકે. હા લખવાથી પણ તમે તૈયારી કરી શકો છો, સ્ટાર્ટ કરી શકો છો. કારણ કે પેપરની અંદર મેઇન વસ્તુ તમે કઈ રીતે લખો છો, તમારું કન્ટેન્ટ કેવું છે એ વસ્તુ ઉપર બસ એના ઉપર. ડિપેન્ડ હોય છે. હવે ખાસ કે ભાઈ સર આપણે નિબંધનો જે પેપર હોય છે, નિબંધના પેપરની અંદર તમારું શું પર્સપેક્ટિવ હતું, કેવી રીતે આપણે આપે નિબંધના પેપર ઉપર કામ કર્યું? ઓકે, હવે એક રીતે જોવા બેસો તો નિબંધ જે છે ને એ એક રીતે તમે જોવા બેસો તો ઓલમોસ્ટ આપણે જે બાકી બધા સબ્જેક્ટ છે ને એ બધાને કવર કરી લે એવી વસ્તુ છે. કે એમાં જો તમારી પાસે સારું કન્ટેન્ટ છે, સમજણ છે, તેને તમે નિબંધમાં બખૂબી ઉતારી શકો છો. નિબંધની જ્યારે વાત આવે ત્યારે સૌથી પહેલું તો એ મગજમાં રાખજો, ત્રણ લખવાના છે, એટલે મેન્ટલી અને ઘણાને મતલબ પેલું હોય કે ભાઈ હાથ રહી ગયો લખતા લખતા, અને ફિઝિકલી, ટૂંકમાં મેન્ટલી અને ફિઝિકલી. સૌથી પહેલા તો વન શુડ બી પ્રિપેર કે ભાઈ તમારે ત્રણ નિબંધ લખવાના છે, રાઈટ? એટલે એ ઓલમોસ્ટ 27 પાના જેવું થયું. બીજું, આજે કોઈ પણ સબ્જેક્ટ, સોરી, કોઈ જસ્ટ બેટરી મારી લો છું, બંધ કરું છું.
હેલો, આવે છે અવાજ? હા આવે સાહેબ. ઓકે, તો સૌથી પહેલી વસ્તુ એ છે, આજે ધારો કે આપણે કોઈ પણ એક સબ્જેક્ટ પસંદ કરીએ છીએ, માની લો કે પહેલા સેક્શનમાં 3 નિબંધ છે, રાઈટ? તો એ મતલબ જ્યારે, જસ્ટ હું પ્રેક્ટિસની વાત કરું છું, પેપર્સમાં બી લાગુ કરી શકું, જ્યારે એ 3 આપણે જોઈએ છીએ, એટલે જનરલી લોકોનો વ્યૂ એવો હોય છે કે જે આપણને આવડે છે એને આપણે લઈએ, જેમાં આપણી પાસે વધારે કન્ટેન્ટ છે, જેમાં આપણી પાસે વધારે વર્ડ્સ છે. ઠીક છે, હું સહમત છું, પણ એક વસ્તુ એ બી હું કહેવા માંગીશ, માની લઈએ કે જે જનરલ આપણે સબ્જેક્ટ જે છે, જે બધા લખવાના છે, એ આપણે લખીએ, અને એવો સબ્જેક્ટ, એવું નથી કહેતો કે અઘરો, બટ એવો સબ્જેક્ટ જે ઓછા લોકો લે છે, જનરલી લેવાનું પ્રિફર કરે છે, એને જો લેવામાં આવે, અને એને ભલે આપણે એટલો પ્રોપરલી ના લખી શકીએ જેટલો પેલો સરળ નિબંધ લખી શકવાના, બરાબર, માની લઈએ કે એના અપ ટુ 80% જેવો આપણે કંઈક ઠીકઠાક લખી શકીએ, તો એ આપણને એક અલગ છબી આપે છે. એટલે સૌથી પહેલી વાત તો આ, એટલે સિલેક્શન એ સૌથી ઇમ્પોર્ટન્ટ. બીજી વસ્તુ, જ્યાં સુધી નિબંધની વાત છે ત્યાં સુધી એક વસ્તુ એ છે, જીપીએસસી અત્યારે જે નિબંધ ધારો કે પૂછે છે, છેલ્લા પેપરોથી આપણે જોઈએ છીએ, એક આમ 3-4 લીટીનો આખો ટોપિક હોય છે, નહીં કે મતલબ સિમ્પલી 5-6 શબ્દોનો એક ટોપિક બનાય, રાઈટ? તો પર્સનલી મારે એવું થયું હતું 2019ની મેન્સમાં, કે જ્યારે નિબંધ આવડતો હતો, એગ્રીકલ્ચર ઉપર હતી, એટલે એક આમ ઉત્સાહ આવી જાય, પ્લસ ત્યાં હોઈએ એટલે ઉતાવળમાં બી હોય કે ભાઈ ફૂલ સ્પીડમાં લખી નાખો, ચાલો આ તો આપણને ફાવતો નિબંધ આવી ગયો, રાઈટ? તો એવા સંજોગોમાં આ સ્વ અનુભવ છે, આપણે ભૂલી જઈએ છીએ કે પાછળ બી કોઈ સેન્ટેન્સ આપ્યું છે. તો ધારો કે એ નિબંધ જે હતો, તો એમાં એમએસપી બી એક સેન્ટેન્સ એમએસપી વિશે બી હતું, તો એને હું એડ્રેસ કરવાનું જ ભૂલી ગયો. નિબંધમાં મને 29 માર્ક મળેલા, રાઈટ? જો મેં એમએસપી એડ્રેસ કર્યું હોત તો કદાચ વધી જાય. એટલે સૌથી પહેલી વસ્તુ આ, કે નિબંધને જોઈએ, એને ફોડીએ કે આમાં શું શું પૂછ્યું છે, બરાબર છે? અને આ વસ્તુ ક્યાંથી થઈ શકશે, તો કે આની જેટલી વધુ પ્રેક્ટિસ થાય. હમણાં આપણે જે વાત થઈ રાઇટિંગની એ, રાઈટ? તો સૌથી પહેલી વસ્તુ તો આ, નિબંધને પ્રોપરલી જોઈએ અને એના આધારે સિલેક્ટ કરીએ, બરાબર? પછી એ જોઈએ કે મતલબ આને આપણે કેટલા ડાયમેન્શન્સમાં વહેંચી શકીએ છીએ, એને રિલેટેડ આપણી પાસે ક્વોટ્સ શું છે, અને ખાસ તો કરંટ અફેર્સનો જો કોઈ મુદ્દો આપણી પાસે હોય કે જેનાથી આપણે એક સારી શરૂઆત નિબંધની કરી શકીએ, તો એ આ બધી વસ્તુને ધ્યાનમાં લઈને કે જેનાથી આખો નિબંધનો પિંડ બંધાય છે, એ બધી વસ્તુને ધ્યાનમાં લઈને પછી નિબંધ આપણે પસંદ કરી શકીએ. જ્યારે મોકની હું તૈયાર, મતલબ મોક ટેસ્ટ હું આપતો હતો, ત્યારે જનરલી મેં આવી જ રીતે મતલબ એક પ્રેક્ટિસ કરી છે, રાઈટ? અને એક બીજી વસ્તુ કે જે જનરલી ઘણા સ્કીપ કરે છે, પર્સનલી મારું એવું થયું છે ઘણી વાર, નિબંધનો માની લઈએ કે એક ટોપિક છે, તો જનરલી એવું થાય છે કે આપણે જે કન્ક્લુઝન છે ને ધવલભાઈ, એને ફેરવતા ફેરવતા, મતલબ કન્ક્લુઝન સુધી પહોંચતા પહોંચતા આપણે નિબંધનો જે સબ્જેક્ટ છે એની ઉપર આવી જઈએ છીએ. પણ ઘણી વાર કેવું થાય છે કે સ્ટાર્ટિંગમાં, આઈધર સ્ટાર્ટિંગમાં ઓર કન્ક્લુઝનમાં, આપણે સબ્જેક્ટને એડ્રેસ કરીએ છીએ, પણ બેમાંથી એક જગ્યાએ એ જ નિબંધમાં આપણે પાછા સબ્જેક્ટ ઉપર આવવાના ભૂલી જઈએ છીએ. ત્યાં શબ્દોમાં નિબંધ મતલબ હું માનું ત્યાં સુધી કામ રાઉન્ડ છે, સ્ટાર્ટિંગ બી તમે સબ્જેક્ટથી કરો છો એના ટોપિકથી, અને એન્ડ બી આપણે ત્યાં લાવીને કરવાનું છે, રાઈટ? એટલે એ એક વસ્તુ માનું છું કે ધ્યાનમાં લેવી જોઈએ આપણે. બીજી વસ્તુ, અમુક જે સિનિયર્સ છે જેમને સારા માર્ક્સ હતા યુપીએસસીમાં નિબંધમાં, એમની સલાહના આધારે ડાયમેન્શન્સ આપણે જ્યારે પાડીએ છીએ, તો કહેવાનું એવું છે કે ભાઈ, અને પર્સનલી મેં એ અનુભવ બી કર્યો છે, તો જે ડાયમેન્શન આપણે પાડીએ છીએ, જે અંડરલાઇન છે, બોક્સિસ છે, દરેક ડાયમેન્શન આરે અમુક ડેટા, અને જ્યાં મતલબ નાના નાના ફકરા રાખવાની આપણે વાત છે, એ વસ્તુ છે, એને બી ઇમ્પ્લિમેન્ટ કરવી જોઈએ. સાથે સાથે ક્વોટ્સ, ઘણાને આપણે જોઈએ કે ક્વોટ્સ બહુ બધા આવડતા હોય, એટલે જબરદસ્તી ઘૂસાડી દેવામાં આવે છે. વેલ, કોઈ માર્ક્સ નથી, મતલબ એ કંઈ ક્વોટ્સ લખવાની કે આપણને શું યાદ છે એની કોઈ સ્પર્ધા નથી એમ. એટલે જ્યાં જરૂર જણાય ત્યાં, અને બને તો એકાદ ક્વોટ, ધારો કે 5 ક્વોટ અથવા 4 ક્વોટ વાપરીએ, તો એમાંથી એક ક્વોટ અલગ ભાષામાં, ફોર એક્ઝામ્પલ ઇંગ્લિશમાં લખીએ છીએ તો ગુજરાતી યા ફિર સંસ્કૃત યા હિન્દીનો ઉપયોગ કરી શકાય, રાઈટ? તો હું માનું છું કે આવી રીતે એક એસએનએ એડ્રેસ આપણે કરી શકીએ. અને લાસ્ટમાં એક વસ્તુ જેનો મને ઘણી વાર ડર રહ્યો, ફોર એક્ઝામ્પલ શરૂઆતમાં હું ફિલોસોફિકલ જે એસે હોય તો એને હું એડ્રેસ નહોતો કરી શકતો. એ જો વસ્તુ કરવામાં આવે, ફોર એક્ઝામ્પલ ફિલોસોફિકલ એસેમાં જ્યારે એ વસ્તુ સમજાવી સિનિયર એક પાસ આઉટ આપણા આઈઆરએસ ઓફિસર સાહેબ છે એમણે, કે ભાઈ કંઈ નથી એમાં, તમને જ્યારે એને રિલેટેડ અમુક ક્વોટ્સ, અમુક પર્સનાલિટી અને અમુક ડાયમેન્શન, આ જો તમે વિચારી શકો છો તો તમે બહુ સારી રીતે એસે લખી શકો છો. ફોર એક્ઝામ્પલ આ વખતે એક એસે હતો કે જ્યાં સત્યનિષ્ઠા છે ત્યાં નિયમની જરૂર નથી. તો આને આપણે વ્યક્તિ અને ડાયમેન્શન
ફોર એક્ઝામ્પલ કોર્પોરેટ સેક્ટર જે છે તો એના સંદર્ભમાં વિચારી શકીએ, એમાં આપણને ઘણું બધું મળી શકે, ફ્યુજિટિવ ઇકોનોમિક ઓફેન્ડરથી માંડીને કોર્પોરેટ લો બધું જ, એ બધી વસ્તુ એમાં આપણે ગાઈ શકીએ. તો આવા અમુક જે પાસાઓ છે એને ધ્યાનમાં રાખવા જોઈએ. તો હું માનું છું કે નિબંધનું પેપર આપણે સારી રીતે લખી બી શકીએ અને આપણને માર્ક્સ બી અપાવી શકીએ. સરસ કમેન્ટ કે ડિસ્ક્રિપ્શન આપે આપ્યું અને ઘણા બધાને આ ડિસ્ક્રિપ્શન છે કામ લાગશે, કારણ કે આ જે ડિસ્ક્રિપ્શન છે ને એ દરેક જગ્યાએ નથી મળતી હોતું, અને એમાં એ ખાસ ટોપર્સની પાસેથી અને જે લોકોએ અનુભવ કર્યું હોય એની પાસેથી લઈએ તો એનો કંઈક એની પાસેથી કહેવાય ને કે પ્રોપર આપણને માખણ જે છે, માખણનો પિંડો એ આપણને મળી જતો હોય છે. એટલે ખાસ આ બાબત જે છે આપ સૌ મિત્રો જોતા જોઈ રહ્યા છે ખાસ ધ્યાન રાખે. અને નેક્સ્ટ આપણા એક પ્રશ્ન ઉપર જઈએ કે સાહેબ તમે જે છે એ ઇન્ટરવ્યુની તૈયારી એ કઈ રીતે કરી? મેં આપણે ધોલભાઈ પહેલા વાત કરી એ પ્રમાણે એ વસ્તુ જે છે એ એક મહિનામાં નથી આવતી. અને બીજી વસ્તુ કે હું ઓલરેડી બે વાર ફેલ થઈ ચૂક્યો છું, એટલે એક ભૂલ જે કદાચ બની શકે કે નથી મારી ભૂલ, બટ સ્ટીલ મને લાગ્યું કે ઇન્ટરવ્યુમાં આ જે આસ્પેક્ટ જે છે હું ચૂકી ગયો અથવા તો આવી આવી મારી ભૂલ થઈ. એટલે સૌથી પહેલી વસ્તુ તો એ કે એ ભૂલ તરફ આપણું ધ્યાન છે. અને એ ક્યાંથી આવી શકે? તો કે આઈધર તમે ઇન્ટરવ્યુ આપ્યો છે ઓર તમે કોઈ જગ્યાએ મોક ઇન્ટરવ્યુ આપો. એટલે સૌથી પહેલી વાત હું કહીશ, જેવી રીતે મેન્સમાં રાઇટિંગ પ્રેક્ટિસ જરૂરી છે એવી જ રીતે ઇન્ટરવ્યૂ માટે મોક ઇન્ટરવ્યૂ ખૂબ જરૂરી છે. ખૂબ એટલે ખૂબ જરૂરી. તમારી ના આપણી મતલબ સમજી લો કે એન્ટર થવાથી માંડીને જવાબ આપવાની જે સ્ટાઇલ છે ત્યાંથી માંડીને જ્યારે ઇન્ટરવ્યૂ પૂરો થાય, પેનલ જ્યારે એવું કહે છે કે ઓકે યોર ઇન્ટરવ્યુ ઇઝ ઓવર, ત્યારે એમને કઈ રીતે ગ્રીટ કરીને બહાર નીકળીએ, ત્યાં સુધીની આખી જે આસ્પેક્ટ છે એ મોક ઇન્ટરવ્યુ આપણું નિખારે છે. પર્સનલી હું એવું માનું છું, કારણ કે આ વખતે મેં ખાસ આપ્યા હતા એટલે પર્સનલી આ મારો ઓપિનિયન છે, બીજાનો અલગ હોઈ શકે. બીજી વાત, ઇન્ટરવ્યુ જે છે એ મતલબ મેચ જેવી વસ્તુ નથી કે જેમાં આપણને કોઈ ફેક્ટ યાદ રાખવાની હોય, યા તો કારણ કે એ નોલેજ ઓલરેડી દાસા સાહેબ એમને ઇન્ટરવ્યુમાં બી ઘણી વાર કીધું છે, એ વસ્તુ ઓલરેડી ચકાસાઈ ચૂકી છે. ઇન્ટરવ્યુ જે છે એ આપનો એક પર્સનાલિટી ટેસ્ટ, એક અધિકારી તરીકે તમારું મેન્ટલ કેલિબર કેટલું છે, જે વિપરીત સંજોગો છે એક ફિલ્ડ ઉપર હોય આવવાના છે, સેમ વસ્તુ તમને ઇન્ટરવ્યુમાં આવે છે કે એવા સવાલો પૂછવામાં આવે જે આપણને ઘણી વાર ના આવડતા હોય. એવા સંજોગોમાં મતલબ આપણે કેટલા નર્વસ થઈએ છીએ, પર્સનલી હું એવું માનું છું આપણે કેટલા નર્વસ થઈએ છીએ એના આધારે આપણને ત્યાં માપવામાં આવે છે. ધારો કે મારો પ્રીવિયસ ટાઈમનો એક્સપિરિયન્સ શેર કરું તો લાસ્ટ ટાઈમ મતલબ એવું થયેલું કે ગભરાણેલો, તો બારણું ખોલીને આપણે અંદર જઈએ કે મેં કમિન્સ તો અવાજ થોડો થોથવાય, નોર્મલ થતા મને બે મિનિટ લાગી, પણ એ બે મિનિટ છે ને એવું માનું છું કે મારા પાંચ માર્ક થઈ ગઈ. આ વખતે ધારો કે મોકની પ્રેક્ટિસ કરી હતી તો મોક ઇન્ટરવ્યુના લીધે એટલો તો કોન્ફિડન્સ આવ્યો કે ઓકે વી કેન ફેસ ઇટ. તો એ જે વસ્તુ છે ખાસ તો એક ઘણા બધા લોકો કહે છે, બરાબર છે, પ્લસ આપણે મોક ઇન્ટરવ્યુ માટે આપીએ સફળ ઉમેદવારોને બી આ જે કી હોય છે, ખાસ કરીને યુપીએસસી પાસ આઉટ જે સિનિયર છે એમની પાસેથી જે વાત સાંભળી છે અને મેં મારા ઉતારી છે, ઈમાનદાર રહીએ, જે આવડે છે જી સર આ મતલબ એનો જવાબ આપીએ, અને નથી આવડતું ને તો ત્યાં ગોળા મારવાની જરૂર નથી, ત્યાં આપણે ઈમાનદારી કહી શકીએ સર આની વિશે મને ખ્યાલ નથી હું જાણી લઈશ. એવું નથી કે મતલબ આપને ક્વેશ્ચન નથી આવડતો તો એ ડાઉન છે, ના. ધારો કે પર્સનલી મને મારા ફિલ્ડના એક જ ક્વેશ્ચન નહોતો આવડેલો, રાઈટ, તો મેં કીધું કે સર મને નથી આવડે, તો એનાથી બીજા ક્વેશ્ચન માટે જગ્યા થઈ જશે અને બની શકે કે પાછળ જે ક્વેશ્ચન આવડે એ તમને ખૂબ સારી રીતે આવડતા હોય, બરાબર. એટલે ફર્સ્ટ ઓફ ઓલ તો કહું તો એટિકેટ્સ, બરાબર, જરૂર નથી સુટપુટમાં જઈએ તો જ આપણને સારા માર્ક્સ મળશે, રાઈટ. એટિકેટ્સ, અંદર કેટલો કોન્ફિડન્સ આપણે શો અપ કરીએ છીએ, આપણો જે જવાબ જે છે એ કેટલો હકારાત્મક છે, અને આ વસ્તુ હકારાત્મક છે પ્લસ બધી વસ્તુને આવરી લે છે. ફોર એક્ઝામ્પલ અત્યારે જે ઇન્ટરવ્યુ થયા હતા આપણે એમના એઓનો થયો, રાઈટ, તો એમાં છે પ્લસ આપણે ક્લાસ 1-2 ના ઇન્ટરવ્યુમાં ઘણી વાર અફઘાનિસ્તાનનો મુદ્દો પૂછવામાં આવ્યો કે ફિર ક્લાઇમેટ ચેન્જનો મુદ્દો પૂછવામાં આવ્યો, તો આવા જે મુદ્દાઓ છે એમાં આપણે એક સંકલિત જવાબ કઈ રીતે આપીએ. એવું જોવામાં આવે છે કે એક અધિકારી જે છે એની આજુબાજુ મતલબ કેટલી નજર છે એ બી જોવામાં આવે છે, કે સાંપ્રત પ્રવાહથી તમે કેટલા પરિચિત છો, તો એ બી કરવી જરૂરી છે. એટલે એવા સંજોગોમાં બાકી બધી તૈયારી સાથે સાથે જે ન્યૂઝપેપર્સ રિફર કરવામાં આવે છે, ફોર એક્ઝામ્પલ મને જે પ્રમાણે કહેવામાં આવ્યું મેં એ પ્રમાણે મારા સિનિયર્સ જે સફળ ઉમેદવારો છે એમના પેલા પ્રમાણે 3 પેપર મેં રિફર કરેલા છે, 2 આપણા ગુજરાતી અને 1 ઇંગ્લિશ. તો કરંટનો ખૂણે ખૂણો આપણા મગજમાં આવે. હવે ત્યારે ધારો કે ઓલિમ્પિક ઇવેન્ટ હજી ગઈ હતી, મારો ઇન્ટરવ્યુ વગેરે રહી ભલે એ જતી રહી છે,
બટ સ્ટીલ આપણને ઉપર છેલ્લો તો ખ્યાલ હોવો જોઈએ ને કે મતલબ ભારતે કેટલા મેડલ જીત્યા, આ વખતની આપણી અચીવમેન્ટ શું હતી, રાઈટ? તો એવા દરેક આસ્પેક્ટ આપણી નજરમાં રહે, સ્પોર્ટ્સ હોય, આઈઆર હોય, હિસ્ટ્રી રિલેટેડ કોઈ ઇમ્પોર્ટન્ટ વાત હોય, અને ખાસ તો જે લોકો જોબ કરે છે, આપણે વાત કરીએ પ્રમાણે ઘણા જોબવાળા બી સાંભળે છે, જ્યારે તમે જોબ કરો છો અને ત્યાં બેસો છો તો આશા પૂરેપૂરી રાખવામાં આવે છે કે આપણી જોબ વિશે આપણને પૂરેપૂરી ખબર હોય, જો નથી તો એક આપણું ચિત્ર થોડું ડાઉન ગ્રેડ બને છે, એટલે એના વિશે આપણને પૂરેપૂરી ખબર હોવી જોઈએ. ખૂબ જ આભાર કે કહેવાય ને કે ઘણી બધી સફળતાનો મંત્ર છે તમે અમને કમ્પ્લીટ પેકેજના સ્વરૂપમાં આપ્યો, અને આવનારી જે પરીક્ષા છે એના ફોર્મ ભરાવવાના ચાલુ થઈ ગયા છે, એ પરીક્ષાની અંદર એક ઘણા બધા એસ્પિરન્ટ્સને એક પ્રોપર વિઝન મળશે કે જેના ઉપર એ આવનારા સમયની અંદર પોતે કામ કરી શકે અને પોતાની જે પર્સનાલિટી છે કરશે, મહેનત જે છે એ કરવાનું વાત કરશે. અને હજી પણ ખાસ કે ભાઈ ઘણા બધા લોકો છે એ લોકો જે મહેનત નથી કરતા એને ચોખ્ખું કહેવાનું કે ભાઈ આ જે ડીવાયએસપી બન્યા છે તો એમની પાછળ એમણે નિષ્ફળતાઓ જે છે એમનો પણ સ્વાદ ચાખ્યો છે અને નિષ્ફળતામાંથી એ સફળ બન્યા છે. એટલે કહેવાય છે ને કે નિષ્ફળતા આવે તો ઘણા લોકો એવા હોય છે કે ભાઈ જીપીએસસીની તૈયારી મૂકી દે અથવા તો કોઈ બીજી જગ્યાએ લાગી જાય. એટલે નિષ્ફળતાઓ તો મળે છે પણ એ નિષ્ફળતાઓને ભૂલીને નિષ્ફળતાઓને કઈ રીતે આપણે સફળતાઓની અંદર બદલાવીએ એ વાત મહત્વની હોય, અને જેનું આવું જીવતું જાગતું એક્ઝામ્પલ આપણી પાસે ડીવાયએસપી ધવલ સુતરિયા સર જે છે એ આપણી સામે છે. અને જેટલા લોકો અત્યારે જોઈ રહ્યા છે એ દરેક લોકોને વિનંતી કે છોડવાનું નહીં, બરાબર, લડો અને જીપીએસસીની ક્લાસ 1-2 પરીક્ષાની અંદર જે તમારું સપનું છે ડીવાયએસપી કે ડેપ્યુટી કલેક્ટર બનવાનું, એ સપના માટે લડો, તમારા મા બાપ માટે લડો, સમાજ માટે લડો, તમારા પોતાની આઈડેન્ટિટી, તમારા પોતાના વ્યક્તિત્વ માટે લડો, અને આખરે તો પરિણામ જે છે ખૂબ જ સોનેરું છે. અને આવી જ રીતે ખાસ કે આપના માટે અમે ઘણા બધા વાત ઘણી બધી વાતો જે છે અમે લઈને આવ્યા, અને ખાસ તો ધ્રુવલ સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર કે આપના અતિ વ્યસ્ત શેડ્યુલની અંદર અમને અને આ ગુજરાતના તમામ જેટલા લોકો જે છે એસ્પિરન્ટ છે એમના માટે ટાઈમ કાઢી અને એમને માર્ગદર્શિત કર્યા, એટલે હું અને અમારો સમગ્ર પરિવાર એ આપને ખૂબ ખૂબ ધન્યવાદ કહીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન. હજી પણ આવી જ રીતે તમે ડીવાયએસપી માંથી એસપી બનો અને ત્યાંથી આગળ જે છે એ લાઈફની અંદર ખૂબ વધારે પ્રગતિ કરો એવી આપને અમારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા અને ખૂબ ખૂબ આભાર કે આપે આપનો જે ટાઈમ જે છે અમૂલ્ય ટાઈમ એ અમારા માટે ફાળવ્યો. ઓકે, તો મળીએ છીએ મિત્રો આપ સૌને. આઈ હોપ કે આ જે ચર્ચા છે આપને કામ લાગી હશે, અને હવે મળીએ છીએ નેક્સ્ટ સેશનની અંદર આવતીકાલે સાંજે 7 વાગે એક્ઝેક્ટલી આ ચેનલ ઉપર, અને ત્યારે આપણી સ્પેક્ટ્રમ સિરીઝ જે છે એ આવવાની છે. તો મળીએ છીએ નેક્સ્ટ સેશનમાં.